સરા આ તારા રિક્ષાનો અવાજ જરીક ઓછો રાખ ને. આ કેવો અવાજ આવે છે? એનું એન્જિન માંથી પગ હટાવીને અવાજ ઓછો આવે કઈ. ઈ અવાજ એટલે એવો જ રહે છે, ક્યારેક ક્યારેક બંધ થઈ જાય ને ક્યારેક ચાલુ રહે છે. રિક્ષા મામે આવો જ અવાજ આવતો હોય. સોરી, સંપાડી બધું પેક કરીને લઈ તો લીધું તું ને 2 ઠેલા ભર્યા હરખાથી, કઈ ભૂલાઈ તો નથી ગયું ને? ના માસી, બધુંય મેં સંભાળીને લઈ લીધું, તમે તમારે કાંઈ ટેન્શન લ્યો માં. તે સોરી, આ કાળિયા કલુટા મંગાને હું ભેગો લીધો? જલમાં કઈ છોકરો ભેગો આવે? આવું પહેલી વાર થયું. હગાઈમાં હજી આવે, આમાં થોડો આવે કઈ જલમાં. એ બસ ભેગો આવી ગયો ને. સખી બેનની યાદ આવતી હતી, તે કે મમ્મી મારે આવું છે. મેં કીધું હાલ ને દીકા, એમાં કઈ હોય નહીં, છોકરો આવે તો કઈ થઈ ન જાય. હાલ તું તારે કાંઈ હરમ ન આવે. લઈ લીધો ભેગો. હાલ હાલ, મારો દીકરો વેલેરા પુગાડ. હવે હાલ મોડું થઈ જાય પછી. એક તો બપોર પછી આપણે આવ્યા. મારા હહરો ની કઈ નાસ્તા પાણી કરાવશે કે એમનામ સા પાઈને કાઢશે? ખેપારીના પેટના તું તો નાસ્તો કરવા જ આવતો લાગે, તારે બીજું કાંઈ નથી. એ ભૂતડું બંધ રે તું, હવે મોં વીટીને બેઠું રે. સરી સંપાડી આ છોકરીને સમજાય. માથું ના ચડાવો યાર, હજી આપણે વાં જવાનું છે. સોરા તું વાહે ચાલીને બેઠો આવજે, નકર પડી હવા આવશે તો ઉડી જાય. ધ્યાન રાખજે. આ મંગાને કઈ ખબર નથી પડતી. જરાક તો મંગલાને એમ થવું જોઈએ ધીરો રિક્ષો હાકું. ઘડીક ક્યાંક દીકરા વેલેરો પોસાડ. દીકરો હું આમાં ઉડે કે શું કરે? વધારે આકે તો એ વાંધો, ધીમો આકે તો એ વાંધો. આથી જ ઘરે પાણીપુરી ખાઈ લીધી હતી તો વાં કઈ ખવડાવશે કે નહીં ખવડાવે? મારે તો ખાવાથી મતલબ હોય. આ લ્યો પોસી ગયા, વેલેરા આવે. ઠેલાને વેલાને કાઢો, હાલો ઉતરો બધા. તી પછી વેવાણ બપોર મોર કેતા હતા ને, કેમ બપોર પછી રાખ્યું તમે? અમે કઈ કોઈને કાંઈ ના થાય, ખાઈ પીને જઈએ ને તો કોઈ વાંધો નમરે એમ. આમે જો સકલી હવે જાજુ કઈ કરી ના હાગે, અને આ મંગુ હવે પછી હરમાતા હોય એટલે પછી ગાંઠનું કાંઈ થાય. એના કરતા અમે ખાઈ પીને જ આવ્યા છે. એ તો થોડો જાજો નાસ્તો તમારે કરાવવો હોય તો એવું કઈ નહીં, થોડો જાજો તો કરી લેવું, એટલી જગ્યા રાખીને આવ્યા. મંગા આ મૂંગીનો મરને ખબર નથી પડતી, કઈ મોઢું વીટીને બેઠો રે. માંડ હક પણ થયું છે બકબકીઓ ગધડીનીનો ભૂખલો. ના ના, એ તો મંગા ભાઈ અમે નાસ્તો તૈયાર જ રાખ્યો છે, કરાવશું હમણાં. હો ઘડીક જારો ભાઈ. હાસ તો ધક્કો વસૂલ કહેવાય, બાકી કોરે કોરું થોડું જોવાય કઈ સસરાના ઘરેથી. આ મરી ગયો મંગો મને તેમ થયું મને જોવા હાટો થઈને આવ્યો કે હાલો જરાક ભેગો વયો જાવ તો એ જોવાઈ જાય ને જરાક મળાઈ જાય, પણ આ તો મરી ગયો ખાવા હાટો થઈને જ આવ્યો છે ભૂખલો ગધડીનો. પેવાણ હવે જો એકવાર મુહૂર્ત ના નીકળી જાય એટલે આ બધું મંગુ વહુને પહેરાવી દઈએ ને અમે તો પછી વાંધો ના આવે, પછી બેહીએ નિરાતે. હાથી કઈ વાંધો નમરે તમ તમારે. મંગુ હવે આ સાઈડ આવતા રહ્યો હતી, પહેરાવી દઉં બધું. હાલો પેવાણ પછી જો આ બંગડિયું કરાવી ગયું અને પેન્ડલ સેટ ને આ અલગથી વળી બુટી કરાવી મોટે રીતે, એને પહેરવી હોય ને તો કામ આવે. ઓલા ઠેલામાં બધું મંગુ વહુ જોઈ આખો કપડાનો છે, ડ્રેસ ને આ તે બધું પછી નિરાતે જોઈ લેજો તમે તમારે. આમાં કટલેરી રહી. હા બધું નામે જ છે વેવાણ. હવે સકીઓ બધે નાસ્તો કરાવી દો પછી તમારે ખોરા ભરતનું નહીં કરી લે તે બે મુહૂર્ત હસવાઈ જાય ને. હાલો કાબરભાઈ, નાસ્તો બધાને આપી દઈએ. ન્યા ન્યા ના ઊભું રહેવાય, હવે ઘણા પહેરાઈ ગયા છે. હાલો હાલો ભાભી, આ નવી બુટી પહેરી છે ને તો નકરા કાન દુખે છે. શું કહું છું ભાભી, આમે નથી જોવાતું ને આમે નથી જોવાતું. તમે દઈ દો ને ભાભી બધાને નાસ્તો, આમે બની તો ગયો છે. ચકી બેન બહુ ચટાકેદાર મસ્ત રગડા ભેળ બની છે. ઓ સકી ભાભી એકલે નથી બનાવ્યું, મેં બનાવવા લાગી હતી. આમ બે થઈને બનાવી છે. હા હા નામી છે બહુ જ. મંગુ તમને રસોઈ ફાવે ને? ફાવે જ છે, પણ સિરિયલ ના આવતા હોય ને તો બધું ફાવે છે, બાકી એને સિરિયલ જોવો હોય તો કાંઈ ન ફાવે મમ્મી. એ તો મંગલા અત્યારે ભાઈ હું એટલું હહી લે પછી તો જોજે. બહુ મસ્ત રગડા ભેળ છે ચકલી, એકદમ ઓલી આપણે જાય છે ને રેકડી છગન કાકાની એવી જ છે. હા ઓ હાસી વાત છે સકી બેન, તારે બનાવો એમાં કઈ ઘટે જ નહીં કોઈ દી કાંઈ. તારું જમવાનું જેવું મસ્તીનું હોય, એકદમ ચટાકેદાર છે રગડા ભેળ. તી સકી વો આ વરી નવું નીકળું રગડા ભેળ, ઈ વરી કેવું હોય? આ તમે ખાવ ને એવું. હા ઈ તો છે, પણ બને કેમ એમ પૂછતી હતી. કાંઈ નહીં, થોડોક રગડાનો સામાન ને થોડોક ભેળનો સામાન ને એમાં કોરી પૂરી નાખી દેવાય, થઈ જાય મસ્ત. 2-4 પાઉં નાખી દેવાય એટલે એકદમ રગડા ભેળ થઈ જાય. તી સોરી કાબર, તારાથી આમે નતું જોવાતું ને આમે નતું જોવાતું, હવે કેમ બે મોઢે ખાવા માંડી મજાની? હવે ઘણા આડા નથી આવતા? ખાવું જ જોઈએ ને લે ભાભી, તો જો બધાય ખાય છે ને હું બેઠી રહું. વેવાણ તમે તો બસમાં આવ્યા કે આ બધાય કેમાં આવ્યા? ઈકો બાંધીને આવ્યા કે? ના ના, અમે છકડો રિક્ષા લઈને આવ્યા, કેમાંય મેળ પડતો નહોતો. ઈકો વાળોનો મેળ ન પડ્યો, પછી આમાં જ આવ્યા. છકડો રિક્ષામાં એ ખુલ્લી હોવાની મજા આવે ને એટલે. હા વેવાણ, પછી આમાં અડધાને ઉઠ્યું થાય ને ઊભું રહેવું ને એ કાંઈ કરવી, એના કરતા તો મજાના છકડો રિક્ષામાં જ આયલા આવ્યા. ને અમારા મંગલાને ફૂલ ફાવે છે છકડો રિક્ષા,
ઈ કઈ પીડા નહોતી એની હાકી લેતો તે વેવાણ તમે જ બધા વહી આવ્યા વર્તે ફેર સકી વહુને એમાં થડકામ બેહાડ્યો રિક્ષામાં હે ઈ કેમ બેસીએ એ તો આગલી સીટમાં બેઠી આવશે આગળ ને મંગુવા આ બધું ગમ્યું તો છે ને પછી અમે ફટાફટ લેવા ગયા ને એમને પછી તમને કીધું નહીં કે હાલો તમે ખરીદી કરવા હા નાની જ છે પણ અમે સકી ભાભીને લઈ દીધું હતું ને એવું નથી અમે તો મોલમાંથી લઈ દીધું હતું બધું આ એવું તો થોડુંક છે નહીં હાયલું બીજું શું નાની છે હાલો હાલો હવે કાબરભાઈ તમારું ખાવાનું ખૂટ્યું હોય ને તો બધાય ભેગા થઈ ગયા બધાય નાસ્તો કરી લીધો હવે બેહને ઘોડે ઓગાર ન વાયરે રખાય એમ જોવાય મહેમાન આવ્યા છે જરા ખરમ રખાય હવે બસ કરો 2-3 ડીશ ઉલારી ગયા હાલો હવે આપણે ભંગા બારે જતા આવીએ આ બાઈ વાઈ કરી લે બધું હાલો સોર્યું એકાદું ગીત ઉપાડો ખોરા ભરતનું ગમે એ નવીન આવ્યા હોય નવા નીકળ્યા હોય એવા ગીતા ઉપાડો તેરે સપનોं का संसार संवरने वाला है सुना है धरती से चांद उतरने वाला है न कोई गोद में नन्हा सा मेहमान आने वाला है आगे आंखे थी हरखो केली रे कई आँख्या का से पान चंदलियो उग्यो रे कोई आवसे रे नानकड़ू मेहमान चांदलियो उग्यो रे थोड़ा तुझ जैसा होगा थोड़ा मुझ जैसा होगा अपना बचपन फिर से आने वाला है સોર્યું તમે બધે ગીતને ગોથે બહુ ચડાવ્યા છે હું કયું નહીં શાંતિથી સાંભળું છું ઓલું ગીત ઉમાં ફિટ કરી દીધું ને ઓલું ગીત ઉમાં ફિટ કરી દીધું કઈ ખરખા ગાવ સારવારા ગાવ હે આંગણે રમે નાનકડો નંદ કુંવર આંગણે રમે छोटी सी नन्ही सी प्यारी सी आएगी कोई नन्ही सी परी હા એ તો હવે નાનકડી હોય કે નાનકડો હોય સી હોય આપણે હુનાનું કાં વેવાણ હા ઓ વેવાણ એ હુનાનું વ્યાજનું વ્યાજ કોને મીઠું ના લાગે જી હોય દીકરો હોય દીકરી હોય બેય હુનાનું વેવાણ તમે હવે થોડાક દિવસ ચક્કર મારી જાજો હો જશન કી કરો તૈયારી રે સજની ગાઓ સજના ગાઓ મંગલ ઘડિયા આઈ રે આયો રે શુભ દિન આયો રે સોરી સંપાડી હવે બસ બહુ ગાયા ગીત હવે નથી ગાવા હા હાસી વાત છે ગીતનો ધડો નથી કઈ ને પાછી ગાયા ગાય થયુતી કઈક માપમાં ગાતી હો તો 1-2 ગાઈ તો એ હાલી જાય પણ હલામાં ગવાય હાલો વેવાણ હવે અમે નીકળીએ હો બહુ મોડું થઈ ગયું પછી હાન પડી ગઈ 6 વાગવા આવ્યા બહુ બેઠા ને બહુ મજા આવી વેવાણ